दिल्ली आई टीओ पर खेडूतोनी ट्रेक्टर परेडे उग्र रूप धारण कर्यु। रस्ता पर खुली तलवार साथे खेडूतो, पुलिसे कर्यु लाठीचार्ज। सूरत में खेडूतोना समर्थन तिरंगा रेली काढता सर्जायो घर्षण, पुलिस अल्पेश कथिरियानी करी अटकायत। वडोदरा में बुलेट ट्रेन प्रोजेक्ट नो विरोध, रहीशोए मानव सांकड़ रची कर्यो देखाव, योग्य वर्तन आपवानी करी मांग। अमदावादना जुहापुरा में माथे भारा तत्वों आतंक, हथियारों साथे डांस करतो वीडियो थयो वायरल। देश में 72मा प्रजासत्ताक पर्व की उजवणी, राजपथ पर राष्ट्रपति रामनाथ कोविंद राष्ट्रध्वज लहेराव्यो। 72मा प्रजासत्ताक पर्व में पीएम मोदी पहरी हालारी पागड़ी, जामनगरना राजवी आपी हती भेट। नमस्कार, मंत्रबे न्यूज में आप सबन स्वागत है। मेट्रो न्यूज साथ हूं छु वंश श्रीशा। समाचारों की शुरुआत करिए महत्व समाचारों साथ, तो महत्व समाचार दिल्ली थी प्राप्त थी रहा है। दिल्ली फेरवायू है सम्रांगण में। महत्व समाचार, खेडूतोनी ट्रेक्टर रेली में घमासान सर्जायो छे। आप जे दृश्य जोई रहा छो, रूट बदली लाल किला तरफ खेडूतो वध्या छे। खेडूतोए केटलाक स्थळे बेरिकेड ने पण तोड़ी नाख्या छे। पोलीसो अने खेडूतो वच्चे घर्षण सर्जायु। गाजीपुर बॉर्डर पर बेरिकेड तोड़ीने खेडूतो आगळ वधी रह्या छे, तो दिल्ली फेरवायु छे सम्रांगण में। अन्नदातानुं जे आंदोलन चाली रह्युं छे, खेडूतो बे महीना उपरथी पण जे आंदोलन करी रह्या छे, तेमां खेडूतोनी ट्रेक्टर रेली में घमासाण सर्जायु छे। रूट बदलीने लाल किल्ला तरफ आ खेडूतो वधी रह्या छे। खेडूतोनुं जे जुस्सो छे ते वधु उग्र बनी रह्यो छे। खेडूतोए केटलाक स्थळोना बेरिकेड तोड़ीने तेओ आगळ वधी रह्या छे। गाजीपुर बॉर्डर पर बेरिकेड तोड़ाया, अक्षरधाम नोएडा पासे आ अथडामण थई। आप टीवी स्क्रीन पर जे दृश्य जोई रह्या छो, आईटीओ में पोलीस अने खेडूतो वच्चे घर्षण सर्जायुं छे। खेडूतोनी ट्रेक्टर रेली खूब ज तोफानी बनी छे। खेडूतो रोषे भराया छे। स्थिति पर काबू मेळववा माटे पोलीस प्रयास करी रही छे। दिल्ली सम्रांगण में फेरवायु छे ना दृश्य आप जोई शको छो। खेडूतोनी ट्रेक्टर रेली में घमासाण सर्जायु। रूट बदलीने लाल किल्ला तरफ खेडूतो वधी रह्या छे। केटलाक स्थळोए आ खेडूतोए बेरिकेड पण तोड़ीने आगळ वधी रह्या छे। गाजीपुर बॉर्डर पर बेरिकेड ने तोड़ी पड़ाया छे। एक बाजु कृषि कायदानो विरोध चाली रह्यो छे, त्यां खेडूतोने पोलीस वच्चे पण घर्षण थई रह्यु छे। आप जे दृश्य जोई रह्या छो, आ घर्षणने रोकवा टीयर गेसना सेल छोड़वामां आव्या छे। ट्रेक्टर परेड जे योजाई हती, त्यां एक बाजु दिल्ली बॉर्डर पर संग्राम योजायो। स्थिति पर काबू मेळववा पोलीस प्रयास करी रही छे। वधु माहिती माटे केतन जोशी जोडाया छे। जे केतन, आ खेडूतोनी ટ્રેક્ટર રેલીમાં ઘમાસાણ સર્જાયું છે, તે અંગે શું છે વધુ અપડેટ? बिल्कुल, घमासाण सर्जायु छे। राजपथ पर भारत नी शान आन बान देखाई, अने त्यार बाद खेडूतोए आ घमासाण चालू कर्यु छे। 11 वाग्या थी परेड तेमणे ट्रेक्टर रेलीनो शुरुआत करी हती, अने जे प्रकारे दिल्ली पोलीस साथेनी जे बैठक थई हती तेमां जे निर्धारित रूट हतो तेने तोड़वानी कोशिश करी हती, अने दिल्लीनो आईटीओ सर्कल जे छे त्यां आगळ तेओए बेरिकेड तोड़ीने अंदर घुसवानो प्रयत्न कर्यो हतो। सौथी पहेला ट्रेक्टर निकाळी अने त्यारबाद तेने ज्यारे माहौल वधारे बगड़तो लाग्यो त्यारे केटलाक हिंसक तत्वोए तोड़फोड़ पण करी छे। दिल्ली
હતી બસોમાં અને જે બોર્ડર જે છે તે સીલ જે કરવામાં આવી હતી સિંધુ અને ટીકરી બોર્ડર ત્યાં પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને મન ફાવે તે પ્રકારે આ અસામાજિક તત્વો ખેડૂતો જે અસામાજિક તત્વો જે ખેડૂત રેલીમાં જે ઘૂસી ચૂક્યા છે તે લોકો મન ફાવે તે પ્રકારે ટ્રેક્ટર ચલાવીને લોકોને કચડવાની પણ કોશિશ કરી રહ્યા છે. એક રીતે કહી શકાય કે દિલ્હી અત્યારે સમરાંગણમાં ફેરવાઈ ચૂક્યું છે અને જે જે રૂટ જે નથી નિર્ધારિત રૂટ ત્યાં પણ તે ટ્રેક્ટર રેલી કાઢવાની કોશિશ વધારે થઈ રહી છે. જી તો અત્યારે આજે ખેડૂતની રેલી છે તે ક્યાં નીકળી છે? જે અત્યારે ખેડૂતોની રેલી જે છે સિંઘુ બોર્ડર ટીકરી બોર્ડર આ ઉપરાંત રાજધાનીમાં તેઓ જવાની કોશિશ કરી રહ્યા છે. આઈટીઓ ખાતે પણ તેમની રૂટ જે નિર્ધારિત નહોતો તેમાં પણ તેઓ દાખલ થવાની કોશિશ કરી રહ્યા છે. આ ઉપરાંત આઉટર રિંગ રોડ જે દિલ્હીની આઉટર રિંગ રોડ છે ત્યાંથી પણ તેઓ જવાની કોશિશ કરી રહ્યા છે. દિલ્હીના મુકરબા ચોક ઉપર પણ બેરિકેડ લગાયા હતા, સિમેન્ટના અવરોધક મૂકવામાં આવ્યા હતા અને ટ્રેક્ટર દ્વારા તેને પણ કચડવાની કોશિશ કરવામાં આવી હતી. આ ઉપરાંત સિંધુ ટીકરી અને ગાઝીપુર બોર્ડર ઉપર પણ સતત પ્રદર્શન ચાલુ છે અને દિલ્હી પોલીસના જવાનો તેને રોકવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ દરેક સ્તરે જે પ્રકારે ખેડૂતોની જે સંખ્યા છે જે હિંસક અને અસામાજિક તત્વોની જે સંખ્યા છે તેને જોતા દિલ્હી પોલીસની પોતાની તૈયારીઓ ક્યાંક નાકામયાબ રહી હોય તેવી પણ શક્યતા અત્યારે હાલ જોવા મળી રહી છે અને તેને કારણે જ હવે કેટલાક જે ખેડૂત સંગઠનો છે તેમણે નિવેદનો પણ જારી કર્યા છે કે આ જે અસામાજિક તત્વો જે અમારી રેલીમાં ઘૂસી ગયા છે તે અમારા કાર્યકર્તાઓ નથી. એટલે જેની ડર હતો તે જ આખરે થયું અને 26 જાન્યુઆરી જે ભારત માટે આન બાન શાનનો દિવસ છે તેવા દિવસે જ આજે ભારત દેશને આ પ્રકારના જે પ્રદર્શનનો સામનો કરવો પડી રહ્યો છે. જી કેતન, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો ખેડૂતોએ કેટલાક સ્થળે બેરિકેડ તોડ્યા છે અને તેઓ ગાઝીપુર બોર્ડર તરફ બેરિકેડ તોડીને આગળ વધી રહ્યા છે. ખેડૂતોનું જે આંદોલન ચાલી રહ્યું છે તે અક્ષરધામ નોઈડા પાસે અથડામણ થઈ છે. પોલીસો અને ખેડૂતો વચ્ચે અથડામણ ચાલી રહી છે ત્યારે પોલીસે તેના પર કાબૂ મેળવવા ટીયર ગેસના સેલ જોડ્યા છે. આઈટીઓમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. ખેડૂતો ખૂબ જ રોષે ભરાયેલા છે અને ખેડૂતોની જે ટ્રેક્ટર રેલી જે હતી તે ખૂબ જ તોફાની બની રહી છે. સ્થિતિ પર કાબૂ મેળવવા પોલીસ પ્રયાસ કરી રહી છે. મહત્વના સમાચાર દિલ્હીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડૂતોની ટ્રેક્ટર રેલીમાં ઘમાસાણ ચાલી રહ્યું છે. રૂટ બદલીને લાલ કિલ્લા તરફ ખેડૂતો આગળ વધી રહ્યા છે. ગાઝીપુર બોર્ડર પર બેરિકેડ તોડવામાં આવ્યા. અક્ષરધામ નોઈડા પાસે આ અથડામણ થઈ. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, પોલીસે આ સ્થિતિ પર કાબૂ મેળવવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા. આઈટીઓમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે અને આ ઘર્ષણ છે જે ખેડૂતોનો જે રોષ છે તેના પગલે આ સ્થિતિને કાબૂ મેળવવા માટે ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા અને આ સ્થિતિને કાબૂમાં લાવવા પોલીસ પ્રયાસ કરી રહી છે. મહત્વનું છે કે આજે 26 જાન્યુઆરી છે. દેશ માટે શાનનો દિવસ ગણાતા એવા દિવસે આવું અથડામણ થઈ રહ્યું છે. ખેડૂતોએ કેટલાક સ્થળે બેરિકેડ તોડ્યા. પોલીસ અને ખેડૂતો વચ્ચે અથડામણ ચાલી રહી છે. પોલીસ આ સ્થિતિ પર કાબૂ મેળવવાના પ્રયાસ કરી રહી છે. અક્ષરધામ નોઈડા પાસે અથડામણ થઈ. આપ જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ખેડૂતો જે છે તેમની માંગ ન સંતોષાતા રોષે ભરાયા છે અને પોલીસ આ સ્થિતિ પર કાબૂ મેળવવા માટેના પૂરતા પ્રયાસ પણ કરી રહી છે. મહત્વના સમાચાર દિલ્હીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ખેડૂતોની ટ્રેક્ટર રેલી જે હતી તેમાં ઘમાસાણ સર્જાયું. રૂટ બદલીને લાલ કિલ્લા તરફ ખેડૂતો આગળ વધ્યા. ગાઝીપુર બોર્ડર પર બેરિકેડ તોડાયા. અક્ષરધામ નોઈડા પાસે પણ આ અથડામણ થઈ. ખેડૂતોનું જે આંદોલન છે તેણે હિંસક રૂપ ધારણ કર્યું છે.
મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ટ્રેક્ટર રેલી ને લઈને ખેડૂતોની ટ્રેક્ટર રેલીમાં ઘમાસાણ સર્જાયું છે. રૂટ બદલીને ખેડૂતો જે છે તે લાલ કિલ્લા તરફ આગળ વધી રહ્યા છે. પોલીસ આ સ્થિતિને કાબૂમાં લાવવા માટે પૂરતા પ્રયાસો કરી રહી છે. ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા છે. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે. ખેડૂતો જે છે તે ખૂબ જ રોષે ભરાયા છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો તેમની માંગને લઈને આંદોલન કરી રહ્યા હતા. તેમાં તેમની માંગ ન સંતોષાતા આ ખેડૂતો ખૂબ જ રોષે ભરાયા છે અને ટ્રેક્ટર રેલી જે કાઢી તેમાં ઘમાસાણ સર્જાયું છે. કૃષિ કાયદાનો વિરોધ થઈ રહ્યો છે ત્યાં ખેડૂત અને પોલીસો વચ્ચે ઘર્ષણ સર્જાયું. આ ઘર્ષણ પર કાબૂ મેળવવા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. આઈટીઓમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું. ટ્રેક્ટર રેલી શરૂ થઈ પહેલા જ સિંધુ બોર્ડર પર 35-40 કિલોમીટર સુધી ટ્રેક્ટરોની લાઈનો લાગી. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નવા કૃષિ કાયદા વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતોએ દિલ્હીની 3 બોર્ડરથી ટ્રેક્ટર રેલી શરૂ કરી. ખેડૂતો દિલ્હી અને ટિકરી બોર્ડર પર જાતે જ બેરિકેડ્સ તોડી લીધા હતા. ગાજીપુર બોર્ડરથી નીકળેલા ખેડૂતોને પોલીસે નોઈડા પોઈન્ટ પર રોકી લીધા હતા. ત્યાં તેમના પર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસનો દાવો છે કે ખેડૂતોએ પાંડવનગર પોલીસ જથ્થા પર ટ્રેક્ટર ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે એવો પણ દાવો કર્યો છે કે નિહંગોએ તલવારથી પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો હતો. ખેડૂતો ઉગ્ર બની કેટલાક સ્થળોએ બેરિકેડ તોડી નાખ્યા. પોલીસે ખેડૂતોને માત્ર 5,000 ટ્રેક્ટર સાથે જ રેલી કાઢવાની મંજૂરી આપી હતી, પરંતુ માત્ર સિંધુ બોર્ડર પર જ 20,000થી વધારે ટ્રેક્ટરો પહોંચી ગયા છે. આ સાથે ખેડૂતોએ એ પણ દાવો કર્યો છે કે સિંધુ, ટિકરી અને ગાજીપુર પર અંદાજે 1,00,000 ટ્રેક્ટર પહોંચશે. આપ જે ટીવી પર દ્રશ્યો જોઈ રહ્યા છો, એક બાજુ ખેડૂતો છે જે ઉગ્ર બન્યા છે, ખેડૂતોને પોલીસો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. એક બાજુ પોલીસ ટીયર ગેસના સેલ છોડી રહી છે અને બીજી બાજુ જે ટ્રેક્ટર રેલી છે એ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. મહત્વના સમાચાર, પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું. આઈટીઓમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે જે ઘર્ષણ સર્જાયું તેના પર કાબૂ મેળવવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. મહત્વની વાત કરવામાં આવે તો મોડી રાત સુધી સતત ટ્રેક્ટર સિંધુ બોર્ડર પર પહોંચી રહ્યા હતા. અહીં ટ્રેક્ટરોની 35-40 કિલોમીટર સુધીની લાંબી લાઈનો પણ લાગી ગઈ હતી. યુવા ખેડૂતોની નારેબાજી એટલી બધી વધી ગઈ હતી કે ખેડૂત નેતા સ્ટેજ પરથી જ કહેવું પડ્યું હતું કે તમે ઈચ્છો એ જ થશે. જો કે સરકાર સાથે વાતચીતમાં સામેલ ખેડૂત નેતાઓનું કહેવું હતું કે પરેડ પોલીસે જ રૂટ આપ્યો છે એ જ રૂટ કાઢવામાં આવશે. આમ અક્ષરધામ નોઈડા પાસે અથડામણ થઈ.
પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. ઉગ્ર ભરાયેલા ખેડૂતોને કાબુમાં લાવવા પોલીસ હાલ અથાક પ્રયત્નો કરી રહી છે. તેમજ આઈટીઓમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું. આજે 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિવસ. આજ દિવસે દિલ્હી સમરાંગણમાં ફેરવાયું છે. ખેડૂતો જે ઉગ્ર આંદોલન કરી રહી છે તેમાં ટ્રેક્ટર રેલી યોજવામાં આવી હતી. આપ જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ઘણું જ ઘર્ષણ સર્જાઈ રહ્યું છે. ખેડૂતો પણ ખૂબ જ ઉગ્ર બન્યા છે અને તેમને કાબુમાં લાવવા માટે પોલીસો પણ અથાગ પ્રયત્નો કરી રહી છે. અને આ સ્થિતિને કાબુમાં મેળવવા પોલીસ પણ હવે તેમને શાંત પાડવા માટે ઉગ્ર બની ગઈ છે. ખેડૂતોએ ઘણી બધા સ્થળોએ બેરિકેડ તોડ્યા હતા. ગાજીપુર બોર્ડર પર પણ બેરિકેડને તોડાયા હતા. અક્ષરધામ નોયડા પાસે અથડામણ થઈને અથડામણને કાબુમાં લાવવા માટે હવે પોલીસ પણ પ્રયત્ન કરી રહ્યું છે. ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા છે. સ્થિતિ પર કાબુમાં મેળવવા માટે પોલીસ અથાગ પ્રયાસ કરી રહી છે. વધુ માહિતી માટે સંવાદદાતા અમારા કેતન જોશી જોડાયા છે. જે કેતન, આજે અથડામણ ચાલી રહી છે, પોલીસ પણ અથાગ પ્રયત્ન કરી રહી છે, છતાં પણ ખેડૂતો રોકવાનું નામ જ નથી લેતી. શું છે વધુ અપડેટ? મંત્રી, ગણતંત્ર દિવસની પરેડ પૂર્ણ થયા બાદ આ અનુમતિ આપવામાં આવી હતી અને ગણતંત્ર દિવસની પરેડને થોડી લેટ થતાં જે ગાઝીપુર ટીકરી અને સિંઘુ બોર્ડર ઉપર જ્યાં બેરિકેડ્સ લગાવવામાં આવ્યા હતા ત્યાં આગળ ખેડૂતો માનવા તૈયાર ન હતા. કારણ કે થોડો સમય લેટ થવાને કારણે દિલ્હી પોલીસ સાથે થોડી ચકમકઝરી હતી અને ત્યારબાદ આ આખું દિલ્હી અત્યારે હાલ સમરાંગણમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ખેડૂતો જે ટ્રેક્ટર લઈને આવ્યા હતા તેમણે બેરિકેડ્સ તોડવાની કોશિશ કરી હતી અને ત્યારથી આ ઘમાસાણ ચાલુ થયું હતું અને આસપાસની જે બોર્ડર ઉપરથી જે નિર્ધારિત જે રૂટ હતો તેને પણ તોડવાની કોશિશ હવે ચાલુ થઈ ચૂકી છે. અને જે જે જગ્યા પર જે શાહજહાંપુર છે, મલજ છે, આ ઉપરાંત સિંઘુ બોર્ડર, ગાઝીપુર અને અન્ય જે સરહદો જે દિલ્હીની આસપાસમાં જે નોઈડાથી લઈને હરિયાણા, હરિયાણાથી લઈને ઉત્તર પ્રદેશ અને પંજાબ સાથે જે જોડાયેલી જે સરહદો છે ત્યાં આગળ છેલ્લા ઘણા દિવસથી, એટલે કે કહી શકીએ કે 28 નવેમ્બરથી ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા. પરંતુ આજે જે ટ્રેક્ટર રેલી કાઢવાની જે વાત હતી તેને દિલ્હી પોલીસ દ્વારા કેટલીક શરતોને આધીન તેમને મંજૂરી પણ આપી હતી, પરંતુ સમયમાં ક્યાંક થોડો ફેરફાર થવાને કારણે ખેડૂતો ઉશ્કેરાયા હતા અને તેને લઈને હવે આ જે સમગ્ર મામલો છે તે ઘમાસાણમાં ફેરવાઈ ચૂક્યો છે. અને ખેડૂતોએ કેટલાક સ્થાને દિલ્હી પોલીસના જવાનોને પણ ઘેરી લીધા હતા. કારણ કે એકલ દોકલ જે જવાન હતા તેમને મારવાની કોશિશ પણ કરી હતી અને અસામાજિક તત્વો જે આ રેલીમાં જે ઘૂસી ચૂક્યા છે તેને કારણે અત્યારે હાલ દિલ્હીમાં એકદમ કહી શકાય કે ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. સમગ્ર મામલો ત્યારે બીજક્યો કે જ્યારે ગણતંત્ર દિવસની જે પરેડ હતી ત્યારબાદ રેલીને મંજૂરી આપવામાં આવશે અને ગણતંત્ર દિવસની પરેડની જે રાજપથ ઉપર જે પરેડ નીકળી હતી ને ત્યારબાદ ખેડૂતો ત્યાંથી ટ્રેક્ટર રેલી પસાર કરવાના હતા. પરંતુ કહી શકાય કે થોડો લેટ થવાને કારણે આ એક મામલો બીચક્યો હતો અને સમગ્ર મામલે અત્યારે હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિનો સામનો દિલ્હી પોલીસ કરી રહી છે. આ ઉપરાંત શરૂઆત સવારે 9 વાગ્યાથી થઈ ચૂકી હતી અને ખેડૂતોએ જે સરહદો ઉપર જે દિલ્હીની આસપાસની જે બોર્ડર છે ત્યાં આગળ ટ્રેક્ટર લઈને પહોંચી ચૂક્યા હતા. શરતો એટલી રાખવામાં આવી હતી કે માત્ર ટ્રેક્ટરને જ જે પરમિશન આપવામાં આવી હતી અને દિલ્હી પોલીસના જે જવાનો હતા, જે અધિકારીઓ હતા, તેમણે એવા ટ્રેક્ટરને રોકવાની કોશિશ કરી હતી કે જેની પાછળ ટ્રોલી લગાવેલી હતી. તો કેટલાક ખેડૂતો તેને કારણે માન્ય નહોતા અને આ એક સ્પષ્ટ રીતે ઉલ્લંઘન હતું. જે શરતો જે આપવામાં આવી હતી તેનું ઉલ્લંઘન હતું. કારણ કે કેટલાક જે ટ્રેક્ટરો છે તેમાં કેટલાય દિવસ સુધી ચાલી શકે તે રાશનનો સામાન મળ્યો છે અને તેને કારણે તે ઉપરથી સ્પષ્ટ થાય છે કે દિલ્હીને એક રીતે બાનમાં લેવાની ક્યાંક કોશિશ અસામાજિક તત્વો દ્વારા થઈ ચૂકી હોય અને તેના કારણે દિલ્હી પોલીસ સાથેનો આ જે ટકરાવ છે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે અને એ જે બેરિકેડ્સ તોડીને જે ટ્રેક્ટરો ઘૂસી ચૂક્યા છે દિલ્હીમાં તે આઈટીઓ સર્કલ સુધી પહોંચી ચૂક્યા છે અને આઈટીઓ સર્કલ પાસે પણ દિલ્હી પોલીસના જવાનો સાથે તેમની જે ટક્કર છે તે હજુ પણ ચાલી રહી છે. જી.
જી કેતન, જોઈએ ઘણા સમયથી આજે પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાઈ રહ્યું છે, તો તેમાં પોલીસને ઘાયલ થવાની વાત કરીએ તો શું કોઈ પોલીસ કર્મી ઘાયલ થયા છે? જી બિલકુલ, કેટલાક પોલીસકર્મી ઘાયલ થયા છે, કારણ કે જ્યારે બંને બાજુમાં વધારે માત્રામાં જ્યારે સંખ્યા હોય, કારણ કે ખેડૂતોની સંખ્યા દિલ્હી પોલીસના જવાનોની તરફેણમાં વધારે જોવા મળી રહી છે, તેમને કાબૂમાં લેવા માટે કેટલીક જગ્યાએ આંસુ ગેસ છોડવામાં આવ્યા હતા, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, અને તેને કારણે ક્યાંક વધારે મામલો બિચક્યો હતો. અને કેટલાક સ્થાને જે બોર્ડર આસપાસના જે બેરિકેડ્સ જે લગાવેલા હતા ત્યાં કેટલાક જવાનો આ ખેડૂતો વચ્ચે ઘેરાઈ પણ ચૂક્યા હતા, અને કેટલાક ખેડૂતો તેમને મારવાની કોશિશ કરી રહ્યા હતા. તો બીજી તરફ જે અસામાજિક તત્વો જે છે તેમને મારવાની કોશિશ કરી રહ્યા હતા, અને ખેડૂતો તેમને બચાવવાની કોશિશ કરી રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આ બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી હતી. બીજી તરફ એવા પણ કેટલાક વિડીયોઝ સામે આવી રહ્યા છે કે જેમાં જે નિહંગ જે કહેવામાં આવે છે તે ખુલ્લી તલવાર લઈને પોલીસ સામે ગમે તેમ અંધાધૂંધ રીતે વીંઝી રહ્યા હતા. એટલે ક્યાંક કહી શકાય કે જે આ જે ટ્રેક્ટર રેલી શાંતિપૂર્ણ રીતે થવી જોઈતી હતી તેમાં ક્યાંક હવે અસામાજિક તત્વોના કારણે વધારે ને વધારે ભરેલા અગ્નિ જેવી સ્થિતિ અત્યારે હાલ દિલ્હી પોલીસ સામનો કરી રહી છે. જી કેતન, આ ઘમાસાણ બાદ શું લાગે છે કે ખેડૂતો અને સરકાર વચ્ચે કોઈ વાતચીત થઈ શકે તેમ છે? બિલકુલ, આ જે પરિસ્થિતિનો સામનો અત્યારે હાલ દેશ કરી રહ્યો છે તેના કારણે આગામી સમયમાં ખેડૂતો અને જે કેન્દ્ર સરકાર વચ્ચેની જે વાતચીત હતી તેને પણ અસર પહોંચી શકે છે. કારણ કે ગઈકાલે જ કૃષિમંત્રી નરેન્દ્ર તોમરે કહી દીધું હતું કે ખેડૂતો ટ્રેક્ટર રેલી શાંતિપૂર્ણ રીતે આયોજિત કરે તેવી તેમણે વિનંતી કરી હતી, પરંતુ ક્યાંક હવે જેનો ડર હતો તે જ થઈ રહ્યું છે, અને તેની અસર સીધી જ રીતે કહી શકાય કે હવે આની જે વિપરીત અસર જે છે તે આગામી સમયની જે વાતચીત છે તેની પર પડી શકે છે. કારણ કે એક તરફ કૃષિ મંત્રાલયના સૂત્રો એવું કહી રહ્યા છે કે જે આગામી જે બેઠક હશે તેમાં ચોક્કસથી વાટાઘાટો સકારાત્મક રહેવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવશે, અને જે આ જે આંદોલન જે ચાલી રહ્યું છે ખેડૂતોની જે માંગ છે તેને ક્યાંક સંતોષવાની કોશિશ થઈ શકે છે, પરંતુ અત્યારની હાલની જે સ્થિતિ છે તેની વિપરીત અસર ચોક્કસથી આગામી સમયની વાટાઘાટો ઉપર પડી શકે છે. જી કેતન, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દિલ્હી જે છે એ ત્યાં ખેડૂતોની ટ્રેક્ટર રેલીમાં ઘમાસાણ સર્જાયું છે, રૂટ બદલીને લાલ કિલ્લા તરફ ખેડૂતો વધ્યા છે. મહત્વની વાત છે કે ગણતંત્ર દિવસની પરેડ સવારે 9:30 વાગે શરૂ થઈ ગઈ હતી. પહેલી પરેડ 8.2 કિલોમીટર લાંબી હતી, જે વિજય ચોકથી લાલ કિલ્લા સુધી જાય છે. આ વખતે 3.3 કિલોમીટર લાંબી અને વિજય ચોકથી નેશનલ સ્ટેડિયમ સુધી જવાની છે. આ વચ્ચે અક્ષરધામ નોઈડામાં ઘમાસાણ સર્જાતા પોલીસે સ્થિતિ પર કાબૂ મેળવવા ટીયર ગેસના સેલ છોડ્યા. આઈટીઓમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું. વાત કરીએ મતદારોનું મંતવ્ય. તો અમદાવાદ કોર્પોરેશનની ચૂંટણી માટે મતદારોનું મંતવ્ય જાણવા અમારી ટીમ આજે પહોંચી સરસપુર વોર્ડમાં. છેલ્લે આ વિસ્તારમાં કોંગ્રેસની પેનલ બની હતી, પણ જ્યારે અમારી ટીમે સરસપુર વોર્ડના મતદારોનો સંપર્ક કર્યો તો તેમણે તેમના વિસ્તારમાં વિકાસ ન થયો હોવાની ફરિયાદ કરી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે આવી રહી છે ત્યારે અમદાવાદની અંદર જો વાત કરીએ તો અમદાવાદના જે વોર્ડ છે અને તેની અંદરની જો વાત કરીએ તો મતદારોનું મંતવ્ય શું છે તે જાણીશું, કારણ કે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને લોકો શું ઈચ્છી રહ્યા છે. કારણ કે જે રીતે હવે નવા સીમાંકનમાં નવા વોર્ડ પણ વધ્યા છે ત્યારે લોકોની સમસ્યા શું છે, કઈ રીતે લોકો વિકાસ ઈચ્છી રહ્યા છે અને સાથે જે પોતાના વોર્ડની અંદર કયા પ્રકારનો વિકાસ ઈચ્છે છે, કયા પ્રકારના વિકાસ થયા છે, તે તમામ બાબતો મતદારના મંતવ્યની અંદર કરીશું. તો ખાસ આજે અમે ઉપસ્થિત છીએ સરસપુર વોર્ડમાં કે જેમાં ચાલુટમમાં કોંગ્રેસની સરકાર હતી અને કોંગ્રેસના પક્ષના લોકો હતા, ત્યારે હવેની વાત કરવામાં આવે તો હવે જનતા કોને પસંદ કરવા માંગે છે તે બાબતોની ચર્ચા કરીશું. તો સૌથી પહેલા કોંગ્રેસની સાથે વાત કરીશું કે આ જે વિસ્તાર છે તેનો કેટલો વિકાસ કરવામાં આવે છે, કારણ કે છેલ્લી ટર્મમાં કોંગ્રેસની સરકાર હતી. મંગળભાઈ, ખાસ વાત કરવામાં આવે તો જે રીતે કોંગ્રેસની સરકાર હતી કોર્પોરેશનમાં, કયો વિકાસ જે છે તે કોંગ્રેસ દ્વારા આ 5 વર્ષની અંદર કરવામાં આવે છે? સરસપુર રખિયાલ વોર્ડ વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી કોંગ્રેસના કોર્પોરેટરો છે, 3 કોંગ્રેસના કોર્પોરેટરો છે. અમારા વિસ્તારની અંદર જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓ મુખ્ય ડ્રેનેજ લાઇન અને ગટરના જે પ્રોબ્લેમ હતા એ સોલ્વ કરવામાં અને પાણીના જે પ્રશ્નો હતા એને સોલ્વ કરવામાં અમારા તરફથી
જબરદસ્ત પ્રયત્ન કરવામાં આવ્યો છે. ચોક્કસથી સરસપુરની જે જનતા છે તે લોકોને વોટ આપે. સૌથી પ્રશ્ન એ છે કે જો વાત કરીએ તો ભાજપની સરકાર એટલે કે સરસપુરની અંદર ભાજપનું જો કોઈ પણ કોર્પોરેટર આવે છે તો શા માટે ભાજપના કોર્પોરેટર ચૂંટાઈને આવે જો વાત કરીએ આ ઇલેક્શનની અંદર તો. બેન સૌપ્રથમ તો કહેવાનું આપણે એ છે કે અત્યારે જે માનનીય હમણાં વડીલ જે બોલ્યા મંગલ સુરજકર એ પોતે ઘણા મોટેથી પોતે હારેલા છે અને એમને જે વિકાસની વાતો કરી ગ્રંથાલય અને વાંચનાલય એ અમારા માનનીય ધારાસભ્ય શ્રી ભાજપના હતા જગરૂપસિંહ એમના સમયકાળમાં બનેલું છે. બીજી વાત પાણીનો બોરવેલ ને પંપિંગ સ્ટેશન એ બી અમારા આગલી ટર્મના ભાજપના કોર્પોરેટર દ્વારા એ સમયમાં બનેલું છે. એમને જે વિકાસની વાતો કરી સ્ટેન્ડિંગનું બજેટ લાયા તો એમના બેન સાંભળતો મારી વાત એમણે જે કીધું કે ભાઈ બજેટ લાયા અમે એમના ત્રણ કોર્પોરેટરનું બજેટ ક્યાં ગયા એમણે તો વાત કરી હમણાં કે ભાઈ મેં બજેટ લાયા પણ એ તો સ્ટેન્ડિંગમાંથી બજેટ લાયા સ્ટેન્ડિંગના અમારા કમિટી મેમ્બર આવ્યા એમણે પોતાના ત્રણ કાઉન્સિલરના બજેટ ક્યાં ગયા. દરેક કોર્પોરેટરને 22 લાખ રૂપિયાના બજેટ આપવામાં આવતા હોય છે તે બજેટમાંથી કેટલા પ્રકારનો વિકાસ જોઈએ છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. હરિભાઈના દવાખાનાથી પેલી બાજુ જે ચાર પડા કમરે આખું નાળું આખું ખોલાઈને અમે જે સાફ કરાવ્યું આખું નાળું ખોલાઈને સાફ કરાવ્યું અને જ્યાં જ્યાં ગટરના ડ્રેનેજ લાઈનના પાણીના જે બી પ્રશ્નો જે 40 સોસાયટી કે પૂર્ણના અમારી પાસે આવ્યા છે અમે એ લોકોને કામ અમારા બજેટમાંથી ડ્રેનેજ લાઈનનું એક કામ કોર્પોરેશનનું એના બજેટમાં તો છતાં પણ અમારું બજેટ માગી અમે બજેટમાંથી બધા કામો કરાવ્યા જે જે લોકો અમારી પાસે આવ્યા છે 40 સોસાયટીના અને અમારું બજેટ અમે વાપરીને અમે એ કામો કરાવ્યા છે. ચોક્કસ. તો જે રીતે કોંગ્રેસ અને ભાજપના જે કાર્યકર્તાઓ છે તેમની આજે લડત છે તેમાં ક્યાંક ને ક્યાંક જનતા પીસાઈ રહી છે અને હવે કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે તેમાં કોણ કયા કોર્પોરેટરને જીતાડે છે તે જોવાનું રહ્યું. શહેજાદ ચીપા સાથે વૃંદા રાવલ, મંદવી ન્યૂઝ, અમદાવાદ. તો આ સાથે બુલેટિનમાં બસ આટલું જ. મંતવ્ય ન્યૂઝના વધુ સમાચાર અને અપડેટ માટે જોડાવો મંતવ્ય ન્યૂઝની વેબસાઇટ સાથે. માટે લોગ ઇન કરો મંતવ્ય ન્યૂઝ.com સાથે. નમસ્કાર.